જય શ્રી કૃષ્ણ. ચાલો આજે એક એવા શબ્દની ઊંડાણમાં ઉતરીએ જે પુષ્ટિ માર્ગમાં ખૂબ જ પ્રચલિત છે. હા, પણ કદાચ થોડો ગેરસમજ પણ પામેલો છે. બરાબર. એ શબ્દ છે મર્જિયાદી. આપણે સાંભળ્યું જ હશે, એ વૈષ્ણવ તો બહુ મર્જિયાદી છે. અને તરત જ મનમાં શું આવે? કડક નિયમો, બંધનો અને એમ કે લગભગ અડકવા પણ ન દે તેવી એક છબી. સાચી વાત છે. આ શબ્દ સાથે જાણે એક પ્રકારની કઠોરતા જોડાઈ ગઈ છે. જાણે કે ભક્તિ ઓછી અને નિયમપાલન વધારે હોય. હા. પણ આપણી પાસે જે સ્ત્રોત છે એ આખી છબીને તોડી નાખે છે. એ આપણને સમજાવે છે કે આ નિયમો પાછળ કોઈ ડર નથી. પણ એક ઊંડો ભાવ છે. બહુ જ ઊંડો અને સુંદર ભાવ. અને મને લાગે છે કે આ ભાવને સમજવા માટે આપણે ખાલી મર્યાદી શું છે નહીં, પણ પુષ્ટિ માર્ગમાં બીજો કયો માર્ગ છે એ પણ સમજવું પડશે. બિલકુલ. કારણ કે સ્ત્રોત મુજબ આ તો સિક્કાની એક જ બાજુ છે. હા, જીવના બે સ્વરૂપોની વાત આવે છે ને, મર્યાદા જીવ અને પુષ્ટિ જીવ. બરાબર. તો આજની ચર્ચા આ બંને વચ્ચેના તફાવત પર આપણે કેન્દ્રિત કરીએ. હા, કારણ કે એકને સમજ્યા વિના બીજાનું સાચું મૂલ્ય નહીં સમજાય. ચોક્કસ. મર્યાદા માર્ગ એટલે પ્રયત્નનો માર્ગ અને પુષ્ટિ માર્ગ એટલે કૃપાનો. તો ચાલો શરૂઆત મર્યાદા માર્ગથી કરીએ. ચાલો. મર્જિયાદી શબ્દ એ મૂળ મર્યાદા પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે સીમા અથવા હદ. અને અહીં જ મને લાગે છે કે પેલી ગેરસમજ શરૂ થાય છે. મર્યાદા એટલે બંધન. હા, એક એવી રેખા જે આપણને રોકે. પણ શું આધ્યાત્મિક રીતે પણ એનો અર્થ એ જ છે? મને તો લાગે છે કે અહીં મર્યાદાનો અર્થ કોઈના દ્વારા લાદેલો નિયમ નહીં, પણ જાતે સ્વીકારેલી શિસ્ત. હા, બસ એ જ. તમે બરાબર મુદ્દા પર આવ્યા છો. આ કોઈ સામાજિક કે બાહ્ય દબાણ નથી. આ એક સ્વશિસ્ત છે. અને એ પણ એક ચોક્કસ હેતુ માટે. બરાબર. અને એ હેતુ સમજવા માટે આપણે મર્જિયાદી વૈષ્ણવની દ્રષ્ટિ અપનાવવી પડે. એમના માટે એમના ઠાકોરજી કોણ છે? કોણ છે? કોઈ સામાન્ય દેવ કે મૂર્તિ નહીં. એમના માટે ઠાકોરજી રાજાધિરાજ છે. ઓહ, બ્રહ્માંડના સમ્રાટ. ઓકે. આ એક વાક્ય જ આખી વાતને એક નવો દૃષ્ટિકોણ આપે છે. રાજાધિરાજ. હા. જો તમે કોઈને રાજાઓના પણ રાજા માનતા હો, તો પછી એમની સાથેનો તમારો વ્યવહાર, તમારી સેવા બધું જ બદલાઈ જાય. બદલાઈ જાય ને. આપણે કોઈ વડાપ્રધાન કે રાષ્ટ્રપતિને મળવા જઈએ તો કેટલી તૈયારી કરીએ છીએ. અરે, કપડાથી માંડીને બોલવાની રીત બધું જ કેટલું સજાગ હોય છે. બસ એ જ ભાવ અહીં કામ કરે છે. જો એક સાંસારિક પદ માટે આટલો આદર હોય તો જે જગતનો નાથ છે એના માટે કેટલો હોવો જોઈએ. સાચી વાત. આ વિચારમાંથી જ શુદ્ધતાનો ખ્યાલ જન્મે છે. મર્જિયાદી વૈષ્ણવ માને છે કે રાજાધિરાજની સેવામાં જતી વખતે શરીર અને મન બંને સંપૂર્ણપણે શુદ્ધ હોવા જોઈએ. આથી તેઓ સ્નાન કરીને ધોયેલા વસ્ત્રો પહેરીને જ સેવા કરે છે. અને સેવા દરમિયાન બહારની કોઈ વસ્તુ કે વ્યક્તિનો સ્પર્શ ટાળવો એ પણ આ જ ભાવનો ભાગ થયો. હા. પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે, જે આજના સમયમાં ઘણાને મૂંઝવતો હશે. કયો? કે શું આ એક પ્રકારની આભડછેટ નથી? શું આ સામાજિક ભેદભાવને પ્રોત્સાહન નથી આપતું? બહુ જ મહત્વપૂર્ણ અને સંવેદનશીલ પ્રશ્ન છે આ. અને સ્ત્રોત આનો જવાબ એક અદ્ભુત ઉદાહરણથી આપે છે. એમ? જે બધી જ ગેરસમજ દૂર કરી દે છે. ઉદાહરણ છે એક સર્જનનું, જે ઓપરેશન થિયેટરમાં જઈ રહ્યા છે. ઓકે. ઓપરેશન પહેલા એ ડોક્ટર શું કરે છે? એ તો હાથને કોણી સુધી સ્ક્રબ કરે છે, પછી પેલા ખાસ જંતુરહિત કપડાં પહેરે, માસ્ક, ગ્લવ્સ. એકદમ કડક પ્રોટોકોલ. હા, અને ઓપરેશન દરમિયાન બહારની કોઈ પણ વસ્તુને અડતા નથી. કેમ? કારણ કે ચેપ લાગવાનો ભય રહે દર્દીને. બરાબર. હવે મારો સવાલ એ છે કે ડોક્ટર આવું શા માટે કરે છે? શું એમને બહારના લોકો માટે નફરત છે? શું એ કોઈ ભેદભાવ કરી રહ્યા છે? ના, બિલકુલ નહીં. એમનો એકમાત્ર હેતુ ઓપરેશન ટેબલ પર સૂતેલા દર્દીને કોઈ પણ પ્રકારના ચેપથી બચાવવાનો છે. બસ એમની આ બધી શુદ્ધતા દર્દી પ્રત્યેના એમના કર્તવ્ય અને પ્રેમમાંથી જન્મે છે, કોઈના પ્રત્યેની ઘૃણામાંથી નહીં. વાહ, આ ઉદાહરણથી તો આખો દૃષ્ટિકોણ જ પલટાઈ જાય છે. છે ને? તો તમે એમ કહી રહ્યા છો કે મર્જિયાદી ભક્તની શુદ્ધતા પાછળનો ભાવ પણ ડોક્ટર જેવો જ છે. હા. એમનો હેતુ સમાજથી અળગા રહેવાનો નથી, પણ પોતાના રાજાધિરાજ ઠાકોરજીની સેવાને કોઈ પણ ભૌતિક કે સાંસારિક ચેપથી બચાવવાનો છે. એકદમ સાચું.
જેથી સેવા સંપૂર્ણપણે નિર્મળ અને શુદ્ધ ભાવે થઈ શકે. તો અહીં ભાવ આભડછેટનો નથી. ના, ભાવ સંરક્ષણનો છે, સેવાની પવિત્રતાના સંરક્ષણનો. ડોક્ટરનું ધ્યાન જેમ દર્દી પર હોય છે તેમ ભક્તનું સંપૂર્ણ ધ્યાન પ્રભુ પર હોય છે. આ નિયમો તો ખાલી એ ધ્યાનને ભટકાવતી વસ્તુઓથી બચવા માટેની એક ઢાલ છે. આ ભેદ સમજવો ખૂબ જ જરૂરી છે. આનો સંબંધ આધ્યાત્મિક શુદ્ધતા સાથે છે, સામાજિક ઊંચ-નીચ સાથે તો બિલકુલ નથી. બિલકુલ નથી. તો ટૂંકમાં મર્યાદા માર્ગ એ ભક્ત દ્વારા કરાતો એક સભાન પ્રયત્ન છે, જેમાં તે પોતાની જાતને શુદ્ધ અને શિસ્તબદ્ધ બનાવે છે. અને પ્રભુની સેવાનો અધિકારી બનવાનો પ્રયાસ કરે છે. અને આનો અંતિમ ઉદ્દેશ્ય શું? સ્ત્રોત કહે છે કે લક્ષ્ય સ્વસુખ નથી. બરાબર. પછી એ બંધન નથી લાગતી. એ તો પ્રભુ સાથેના સંબંધને ગાઢ બનાવવાનું એક સાધન બની જાય છે. હા. આ એવો માર્ગ છે જ્યાં ભક્ત પોતાની જાતને ઘડીને તૈયાર કરીને પ્રભુ સમક્ષ જાય છે અને કહે છે, હે પ્રભુ, જુઓ, હું આપના માટે તૈયાર થઈને આવ્યો છું. આમાં એક પ્રકારનું ગૌરવ અને સમર્પણ છે. છે જ. આ તો થઈ મર્યાદા માર્ગની વાત, જ્યાં ભક્ત પ્રભુ સુધી પહોંચવા પ્રયત્ન કરે છે. હા. પણ આપણે શરૂઆતમાં વાત કરી હતી કે આ તો સિક્કાની માત્ર એક બાજુ છે. બરાબર. તો પછી બીજી બાજુ શું છે? પુષ્ટિજીવ અને પુષ્ટિમાર્ગ શું છે? હા, અને અહીંથી જ પુષ્ટિમાર્ગનું જે હૃદય છે એ પ્રગટ થાય છે. ઓકે. જો મર્યાદા માર્ગ ભક્તના પ્રયત્નનો માર્ગ છે, તો પુષ્ટિમાર્ગ ભગવાનની કૃપાનો માર્ગ છે. પુષ્ટિ શબ્દનો અર્થ જ છે પોષણ. જે ભગવાન તરફથી મળે. હા. આ માર્ગમાં ભક્ત ભગવાનને શોધવા નથી જતો. તો ભગવાન પોતે ભક્તને શોધીને એને પોતાની પાસે ખેંચી લે છે. આ તો બિલકુલ વિપરીત ખ્યાલ લાગે છે. છે જ. એકમાં ભક્ત બધી તૈયારીઓ કરે અને બીજામાં ભગવાન પોતે જ બધું સંભાળી લે. હા. તો આનો અર્થ એ થયો કે પુષ્ટિ માર્ગના જીવ માટે કોઈ નિયમો, કોઈ શુદ્ધતાનું મહત્વ નથી. એવું નથી કે મહત્વ નથી, પણ પ્રાથમિકતા બદલાઈ જાય છે. કેવી રીતે? જુઓ, મર્યાદા માર્ગમાં સાધન એટલે કે ભક્તનો પ્રયત્ન મુખ્ય છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં સાધ્ય એટલે કે ભગવાનની કૃપા મુખ્ય છે. પુષ્ટિ માર્ગમાં ભગવાન ભક્તને એની બધી જ અપૂર્ણતાઓ સાથે સ્વીકારી લે છે. ઓહ. જેમ એક મા પોતાના મેલા ગયેલા બાળકને પણ ઉઠાવીને છાતી સરસું ચાંપી દે ને, બસ એ જ ભાવ છે. વાહ. મા બાળકની યોગ્યતા નથી જોતી, એ તો ખાલી પોતાનો પ્રેમ જુએ છે. આ તો ખૂબ જ ગહન વાત છે. તો શું પુષ્ટિજીવને કોઈ શિસ્તની જરૂર નથી? તે ગમે તેમ રહી શકે? ના ના, એવું નથી. ફેર ભાવનો છે. મર્યાદી ભક્ત શુદ્ધતા શા માટે પાળે છે? પ્રભુને લાયક બનવા માટે. બરાબર. જ્યારે પુષ્ટિ ભક્તના જીવનમાં જે શુદ્ધતા કે શિસ્ત આવે છે ને, એ પ્રભુની કૃપાનો પ્રતિભાવ હોય છે. પ્રતિભાવ. હા. એને એવું લાગે કે મારા પ્રભુએ મને આટલો પ્રેમ કર્યો, મને અપનાવ્યો, તો હવે હું એવું કોઈ કામ કેવી રીતે કરું જે એમને પસંદ ન હોય? એટલે એની શિસ્ત ભય કે કર્તવ્યમાંથી નથી આવતી? ના, એ તો કૃતજ્ઞતા અને પ્રેમમાંથી જન્મે છે. એ આપોઆપ આવે છે. ઓકે, હવે આ બંને માર્ગો વચ્ચેનો ભેદ એકદમ સ્પષ્ટ થઈ રહ્યો છે. મર્યાદા માર્ગમાં ક્રિયા પહેલા આવે છે, જેનાથી ભાવ જન્મે. અને પુષ્ટિ માર્ગમાં? પુષ્ટિ માર્ગમાં ભાવ એટલે કે કૃપાનો અનુભવ એ પહેલા આવે છે અને એમાંથી ક્રિયા જન્મે છે. બહુ સરસ. એક આઉટસાઇડ ઇન એપ્રોચ છે અને બીજો ઇનસાઇડ આઉટ. હા. મર્યાદા માર્ગમાં ભક્ત પ્રભુને રીઝવવાનો પ્રયત્ન કરે છે. પુષ્ટિ માર્ગમાં પ્રભુ ભક્ત પર રીઝેલા જ હોય છે. ઓહ. એટલે જ કહ્યું છે કે મર્યાદા માર્ગમાં ભગવાન ફળ આપે છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં ભગવાન પોતે જ ફળરૂપ બની જાય છે. ભક્તને ભગવાન સિવાય બીજું કશું જ જોઈતું જ નથી. બસ. તો આજના સમયમાં કોઈ વ્યક્તિ કેવી રીતે નક્કી કરી શકે કે તે કયા માર્ગનો અધિકારી છે? આ કોઈ પસંદગી છે? સ્ત્રોત મુજબ તો આ જીવની પસંદગી નથી, આ તો ભગવાનની પસંદગી છે. એમ. હા. કયો જીવ મર્યાદાનો અને કયો પુષ્ટિનો એ પહેલેથી જ નિર્ધારિત છે. પણ વ્યવહારમાં આપણે એ કહી શકીએ કે જેના સ્વભાવમાં શિસ્ત, નિયમપાલન, વ્યવસ્થા હોય, એ મર્યાદા માર્ગ તરફ વધુ આકર્ષાય. હા, અને જેનો સ્વભાવ ભાવુક હોય, શરણાગતિ અને તીવ્ર પ્રેમવાળો હોય, એ પુષ્ટિ માર્ગ સાથે વધુ જોડાઈ શકે. પણ આ બંને એકબીજાના વિરોધી તો નથી જ ને? ના, બિલકુલ નહીં. પૂરક છે. આ ચર્ચા પછી મર્યાદી શબ્દ મારા મનમાં હવે બંધનકારક નથી રહ્યો. તો કેવો લાગે છે? એ હવે એક સમર્પિત કલાકાર જેવો લાગે છે, જે પોતાની કલાને શ્રેષ્ઠ રૂપ આપવા કલાકો સુધી રિયાઝ કરે. વાહ.
એ રિયાઝ એને બંધન નથી લાગતો, પણ પોતાની કલા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરવાનું માધ્યમ લાગે છે. ઉત્તમ સરખામણી છે. અને પુષ્ટિભક્ત એ કલાકાર જેવો છે જેના પર એની કલા એટલી પ્રસન્ન છે કે એની પાસેથી આપોઆપ શ્રેષ્ઠ સર્જન થાય છે. રિયાઝ વગર જ. હા, પણ બંનેનું લક્ષ્ય એક જ છે. પ્રભુ સુખ. બરાબર. એક પ્રયત્ન દ્વારા એ સુખ આપવા માંગે છે, બીજો શરણાગતિ દ્વારા. તો આજની આ ચર્ચાનો સાર એ જ છે કે મર્યાદી માર્ગ નિયમો અને શિસ્તનો છે, પણ એનો પાયો ડર કે અંધવિશ્વાસ નથી. પણ રાજાધિરાજ પ્રત્યેનો અપાર પ્રેમ, આદર અને સમર્પણ છે. એ પ્રયત્ન અને સાધનાનો માર્ગ છે. અને એની સામે પુષ્ટિમાર્ગ એક કૃપા અને શરણાગતિનો માર્ગ છે, જ્યાં ભગવાન પોતે જ કરતા અને કરાવનાર બને છે. અને પેલું ડોક્ટરનું ઉદાહરણ તો હંમેશા યાદ રહેશે. હા, કે મર્યાદા માર્ગની શુદ્ધતા પાછળનો હેતુ ભેદભાવ નથી, પણ સેવાની ગરિમાનું રક્ષણ છે. આખી વાત સમજ્યા પછી એક વિચાર આવે છે મનમાં. આપણે આ બે માર્ગોને આધ્યાત્મિક રીતે જોયા. હા, પણ શું આ આપણા રોજિંદા જીવનને પણ લાગુ પડે છે? ચોક્કસ. આ જ તો આ ચર્ચાની સુંદરતા છે. આપણને એક વિચાર બિંદુ મળે છે જેના પર આપણે મનન કરી શકીએ. હા, આપણે સૌ આપણા જીવનમાં ક્યારેક મર્યાદા માર્ગ પર હોઈએ છીએ. જેમ કે કોઈ પરીક્ષા માટે સખત મહેનત કરીએ ત્યારે. બરાબર. કોઈ પ્રોજેક્ટ માટે શિસ્તબદ્ધ રીતે કામ કરીએ, સંબંધોને જાળવવા નિયમો બનાવીએ. આ બધું પ્રયત્નોનું ક્ષેત્ર છે. અને ક્યારેક આપણે પુષ્ટિ માર્ગનો અનુભવ કરીએ છીએ. હા, જ્યારે અચાનક કોઈ મદદ મળી જાય, અથવા કોઈ કારણ વગર આપણા પર પ્રેમ વરસાવે. કે પછી જ્યારે આપણે બધું છોડીને શરણે થઈ જઈએ અને બધું આપોઆપ ગોઠવાઈ જાય, એ કૃપાનું ક્ષેત્ર છે. સાચી વાત. તો આજનો અંતિમ વિચાર એ છે કે આપણે પોતાના જીવનને આ દ્રષ્ટિથી જોઈ શકીએ કે આપણા જીવનના કયા ક્ષેત્રોમાં આપણે મર્યાદા એટલે કે શિસ્તબદ્ધ પ્રયત્નોની જરૂર છે, અને કયા ક્ષેત્રોમાં આપણે પુષ્ટિ એટલે કે ભરોસો રાખીને, શરણાગતિ સ્વીકારીને કૃપા માટે અવકાશ બનાવવાની જરૂર છે. કદાચ સફળ જીવન એ પ્રયત્ન અને કૃપા, મર્યાદા અને પુષ્ટિ વચ્ચેનું સુંદર સંતુલન જ છે.